મિત્રો, તમારામાંથી ઘણા લોકોની ફરિયાદ છે કે સર ઇંગ્લિશના વાક્ય તો ખબર પડે છે, પણ કોઈક જગ્યાએ ઇંગ્લિશમાં લખેલું હોય જાહેરાત કે પોસ્ટર, આને કઈ રીતે સમજવું, આનો અર્થ, ઉચ્ચાર અમને સમજાવો. તો આજે આપણે એવું જ કંઈક કરવાના છીએ. વિડીયો તમને જો ગમે ચોક્કસથી મને કમેન્ટમાં કહેશો અને લાઈક કરજો, જેથી મને પણ ખબર પડે કે તમને લોકોને શું ગમે છે અને હું બીજા આવા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. તો આજે આપણે લોકો એક યોગા ક્લાસીસ, કોઈક જગ્યાએ યોગાનું પોસ્ટર લગાવેલું છે કે અમારા ક્લાસ ક્યારે છે, કેટલી ફી છે, શું છે, ઇંગ્લિશમાં જે લખેલું છે આપણે એ આજે સમજીશું. 4 પેજ છે, કુલ 4 પત્તા છે, સમજીએ. સૌથી પહેલાં આપે આ જે એડ છે, જે પોસ્ટર છે એ વાંચવાનું છે. તો પહેલાં એકવાર વાંચી લઈએ, એક પેજ વાંચીને પછી એનો અર્થ સમજીએ. તો સૌથી પહેલાં હું વાંચું છું, તમે સાંભળો. કમ એન્ડ join our lunchtime yoga classes with experienced yoga teacher Divya Sharma. ઠીક છે, એકવાર ફરીથી વાંચું છું, સાંભળો. Come and join our lunchtime yoga classes with experienced yoga teacher Divya Sharma. હવે આનો ભાવાર્થ સમજવો ખાસ જરૂરી છે, તો એક આપણે એ સમજી લઈએ. કમ એન્ડ જોઈન અવર લંચ ટાઈમ યોગા ક્લાસીસ. કમ આવો અને અમારી સાથે જોડાવો. લંચ ટાઈમ યોગા ક્લાસીસ છે, મતલબ લંચ ટાઈમ વખતે, ધારો કે કોઈ ઓફિસમાં બપોરે જમવાનો જે ટાઈમ છે લંચ ટાઈમ, એ વખતે આ યોગા ક્લાસીસ હોય છે, તો અમારી સાથે જોડાવો. નાઉ વિથ એક્સપિરિયન્સ્ડ યોગા ટીચર. એક્સપિરિયન્સ એટલે ખૂબ જ અનુભવી યોગા ટીચર છે દિવ્યા શર્મા. તો એકવાર તમારે આ ફરીથી વાંચવાનું છે મારી સાથે. બોલો. કમ એન્ડ જોઈન્ડ અવર લંચ ટાઈમ યોગા ક્લાસીસ વિથ એક્સપિરિયન્સ્ડ યોગા ટીચર દિવ્યા શર્મા. આ પહેલું પેજ છે. ચલો નેક્સ્ટ પેજ ઉપર જઈએ. હવે લખે છે, એકવાર વાંચી લઉં છું. When every Tuesday at 1:30 p.m. Where room number 7. How much? Rs 100 for 30-minute classes. ચલો આને સમજીએ હવે આ શું કહે છે. When, ક્યારે, એવરી ટ્યુઝડે, એવરી એટલે દરેક, ટ્યુઝડે એટલે મંગળવાર, દરેક મંગળવારે, એટ 1:30 PM. PM એટલે બપોરે 12 વાગ્યા પછીનો સમય છે. તો બપોરે 1:30 વાગે, ક્યારે, દરેક મંગળવારે હોય છે. વેર એટલે કઈ જગ્યાએ. રૂમ નંબર 7. રૂમ નંબર 7માં આ ક્લાસીસ છે, મતલબ કે કોઈ ઓફિસની અંદર આ ક્લાસીસ છે એવું આપણે કહી શકીએ. રૂમ નંબર 7 ઉપર છે, ઠીક છે ને. હાઉ મચ એટલે કેટલા રૂપિયા થશે, કેટલી ફી છે, એ લખેલું છે Rs 100. Rs એટલે રૂપીઝ 100 ફોર, શાના માટે? નો, ફોર એટલે આપણે કહીશું 4 30-minute ક્લાસીસ. મતલબ તમે 4 30 મિનિટના જે ક્લાસ છે એ 4 ક્લાસીસની ફી કેટલી છે? 100 રૂપિયા. બરાબર ને? સો ફરીથી એકવાર આ બીજું જે પેજ છે એ વાંચી લો. વેન એવરી ટ્યુઝડે એટ 1:30 PM. વેર, કઈ જગ્યાએ? રૂમ નંબર 7. હાઉ મચ, કેટલા રૂપિયા? Rs 100, રૂપીઝ 100 ફોર 30-minute ક્લાસીસ. ઠીક છે, ચલો પેજ નંબર 3 ઉપર હવે જઈએ છીએ. શું લખ્યું છે પહેલાં તો આપણે વાંચી લઈએ એકવાર. વોટ ટુ બ્રિંગ comfortable clothes. Divya will provide the yoga mats. How to join? Write to Divya at divya.p@example.com. આનો શું અર્થ છે સમજીએ. વોટ ટુ બ્રિંગ, શું લઈને આવવાનું છે. કમ્ફર્ટેબલ ક્લોથ્સ. કમ્ફર્ટેબલ એટલે તમને યોગ્ય લાગે, માફક આવે, તમને ફાવે એવા કપડામાં તમારે આવવાનું છે. નેક્સ્ટ શું લખ્યું છે?
દિવ્યા વિલ પ્રોવાઈડ ધી યોગા મેટ્સ. યોગાની જે મેટ છે, મેટ એટલે નીચે જે પાથરણું આવે છે, જે પાથરવાનું છે, એ દિવ્યા તમને આપશે. યોગા માટેનું મેટ કોણ આપશે? દિવ્યા વિલ પ્રોવાઈડ એટલે તમને એ આપશે. બરાબર છે. નેક્સ્ટ, હાઉ ટુ જોઈન. જોડાવવું કઈ રીતે, આને તમારે જાણ કઈ રીતે કરવી? રાઇટ ટુ દિવ્યા. રાઇટ ટુ દિવ્યા, દિવ્યાને તમારે લખવાનું છે. કયા ઈમેલ ઉપર? divya.p@example.com. અહીંયા મોબાઈલ નંબર નથી આપ્યો, ઈમેલ આપેલું છે. તો આના પર તમારે ઈમેલ લખવાનું છે કે તમારે આ ક્લાસ જોઈન કરવા છે, એવું અહીંયા પોસ્ટરમાં લખેલું છે. છેલ્લું જે પેજ છે એ હવે જોઈ લઈએ. વી કેન ઓનલી ટેક a maximum of 20 in the room, so book now. મિત્રો, છેલ્લે આખું પોસ્ટર એકવાર ફરીથી ઇંગ્લિશમાં વાંચીશ, જે તમે ચોક્કસથી એકવાર સાંભળી લેજો. બરાબર છે. છેલ્લે એકવાર ફરીથી આપણે વાંચીશું, તમે પણ જોડે જોડે વાંચજો. વી કેન ઓનલી ટેક અ મેક્સિમમ ઓફ 20 ઇન ધ રૂમ. મતલબ કે રૂમમાં મેક્સિમમ 20 જણા જ અમે લોકો લઈ શકીએ છીએ. અમારી ક્ષમતા, કેપેસિટી ખાલી 20 લોકોની જ છે. સો બુક નાવ. જેમ બને એમ ઝડપી તમારે બુકિંગ કરી લેવું, એવું અહીંયા કહ્યું છે. સો એકવાર ફરીથી ઇંગ્લિશમાં વાંચું છું, ધ્યાનથી સાંભળો અને સમજવાનો પ્રયત્ન કરો. જેટલું સાંભળશો, સમજશો, ઇંગ્લિશ બોલશો જોડે જોડે, એટલું તમને આવડશે. તો ચલો વાંચીએ. Come and join our lunchtime yoga classes with experienced yoga teacher Divya Sharma. When? Every Tuesday at 1:30 p.m. Where? Room number 7. How much? Rs 100 for 30-minute classes. What to bring? Comfortable clothes. Divya will provide the yoga mats. How to join? Write to Divya at divya.p@example.com. We can only take a maximum of 20 in the room, so book now.